એક્યુટ ઇન્ફ્લામેશન થઈ શકે છે ઓર ક્રોનિક ઇન્ફ્લામેશન હોય ઓર એકેલ્ક્યુલસ કોલેસિસ્ટાઇટિસ પ્રેઝન્ટ હોય. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એ જોયા હતા. then after interventions જે છે હતા. now surgical interventions. cholecystectomy is the removal of gallbladder. એન્ટાયર જે ગોલબ્લેડર જે છે રિમૂવ કરવામાં આવશે. સો સર્જરી જે છે એને કોલેસિસ્ટેક્ટોમી કહેવાય. Choledocholitis requires incision into the common bile duct to remove the stone. સ્ટોન જે છે પ્રેઝન્ટ હશે તો જે કોમન બાઇલ ડક્ટ જે છે એની અંદર ઇન્સિઝન જે છે મૂકવામાં આવશે એન્ડ ઇન્સિઝન જે છે મૂકી એન્ડ જે સ્ટોન જે છે રિમૂવ કરવામાં આવે. સર્જિકલ પ્રોસિજર્સ are commonly performed by laparoscopy. Laparoscopy જે છે ને તો સર્જિકલ પ્રોસિજર્સ પરફોર્મ કરવામાં આવે. પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ. Monitor for respiratory complications caused by pain at the incisional site. Incisional site જે છે ત્યાં પેઇન થશે તો એના અંદર રેસ્પિરેટરી કોમ્પ્લિકેશન્સ હશે. કોઝ જ્યારે બી બ્રીથ ઇન બ્રીથ આઉટ કરશે ક્લાયન્ટ તો એ વખતે ઇન્સિઝનલ સાઇટ જે છે ત્યાં પેઇન પ્રેઝન્ટ હશે. એના લીધે રેસ્પિરેટરી કોમ્પ્લિકેશન્સ હશે. એન્કરેજ coughing and deep breathing and incentive spirometry. Use every 2 hours. Every 2 hours coughing deep breathing માટે encourage કરો client ને plus incentive spirometer જે છે એને use કરવાનું. Instruct the client about splinting the abdomen to prevent discomfort during coughing. જ્યારે બી coughing કરતા હોય ત્યારે abdomen જે છે એને સ્પ્લિન્ટ કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ આપો. પીલો જે છે એને યુઝ કરીને ઓર એબડોમેન જે છે એને સ્પ્લિન્ટ કરી શકે કે જેને ડિસ્કમ્ફર્ટ પ્રિવેન્ટ થાય ડ્યુરિંગ કફિંગ. Administer antiemetics as prescribed for nausea and vomiting. Administer analgesic as prescribed for pain relief. જે સર્જિકલ પેઇન જે છે પ્રેઝન્ટ હશે તો એના માટે એનાલ્જેસિક જે છે પ્રોવાઈડ કરો. મેન્ટેન એનપીઓ સ્ટેટસ એનજી ટ્યુબ સક્શન as prescribed. NPO status જે છે એ મેન્ટેન રાખવાનું. NG tube suctioning જે છે as per the prescription પ્રોવાઈડ કરો. Advanced diet from clear liquids to solid when prescribed and as tolerated by the client. Diet જે છે સ્ટાર્ટિંગ જે છે એનું જે બી ક્લિયર લિક્વિડ જે છે ત્યાંથી સ્ટાર્ટિંગ કરવાનું એન્ડ દેન આફ્ટર ગ્રેજ્યુઅલી જે છે તમે ક્લિયર લિક્વિડ જે છે એના પછી પ્યોરી ફૂડ બ્લેન્ડ કરીને ફૂડ જે છે પ્રોવાઈડ કરી શકો છો. એન્ડ લાસ્ટલી જે છે જ્યારે ક્લાયન્ટ જે છે ટોલરેટ કરી શકે ત્યારે સોલિડ ફૂડ પ્રોવાઈડ કરવાનું. મેન્ટેન એન્ડ મોનિટર ડ્રેનેજ ફ્રોમ ધ ટી ટ્યુબ. If present, teach the client about its care. If the client will be discharged with it in place. If ટી ટ્યુબ પ્રેઝન્ટ હોય તો એનું ડ્રેનેજ મોનિટરિંગ કરવાનું પ્લસ મેન્ટેનન્સ જે છે પ્રોપર થાય છે કે નહીં ચેક કરો. ઇફ ક્લાયન્ટ જે છે ડિસ્ચાર્જ થતા એની સ્ટીલ ટી ટ્યુબ જે છે પ્રેઝન્ટ છે એના પ્લેસ પર છે તો એની કેર કઈ રીતે પ્રોવાઈડ કરવાની એના પર ઇન્સ્ટ્રક્શન્સ આપો ક્લાયન્ટને. Now care of ટી ટ્યુબ purpose and description. A tea tube is placed after surgical exploration of the common bile duct. The tube preserves the patency of the duct and ensures drainage of bile until edema resolves and bile is effectively draining into the duodenum. A gravity drainage bag is attached to the tea tube to collect the drainage. Now ટી ટ્યુબ જે છે એ સર્જરી જે છે પરફોર્મ થઈ ગયા પછી જે સાઇટ જે છે ત્યાં પ્લેસ કરવામાં આવે. કોમન બાઇલ ડક્ટ હોય છે ત્યાં. સો ટી ટ્યુબ જે છે એ શું કરશે જેટલું બી બાઇલ જે છે જેનું ડ્રેનેજ જે છે એ બધું ટી ટ્યુબની અંદરથી જે છે એ કલેક્ટ કરવામાં આવે. પ્લસ જે ડક્ટ જે છે કે જે સર્જરી કરી છે ઇન્સિઝન જે છે એ સર્જિકલ ઇન્સિઝન મૂકવામાં આવે તો ડક્ટ જે છે એની પેટેન્સી મેન્ટેન રહે એને પ્રિઝર્વ કરવા માટે ટ્યુબ જે છે ઇન્સર્ટ કરવામાં આવે. એન્ડ જ્યારે એડીમાં જે છે રિઝોલ્વ થઈ જાય બાઇલ જે છે ઇફેક્ટિવલી જે ડ્યુઓડિનમ જે છે એની અંદર ડ્રેઇન થશે ત્યારે જે છે એ ટી ટ્યુબને રિમૂવ કરી દેવામાં આવે. ગ્રેવિટી ડ્રેનેજ બેગ જે છે અટેચ કરવામાં આવશે ટી ટ્યુબ જે છે એની સાથે ડ્રેનેજ કલેક્શન માટે. Now interventions. Place the client in semi-fowler position to facilitate drainage. ક્લાયન્ટ જે છે એમને સેમી-ફાઉલર પોઝિશન પ્રોવાઈડ કરવાની કે જેનાથી ડ્રેનેજ જે છે એને તમે ફેસિલિટેટ કરી શકો. Monitor the output amount and the color, consistency and order of the drainage. જે બી કલર જે છે ચેક કરો ડ્રેનેજ જે છે એનો કન્સિસ્ટન્સી ચેક કરવાની એન્ડ ઓર્ડર જે છે કેવો છે એ ચેક કરો. પ્લસ આઉટપુટ જે છે ટોટલ કેટલો આવે છે એનો અમાઉન્ટ જે છે એ બી મોનિટરિંગ કરવાનું. Report sudden increases in bile output
to the primary healthcare provider. If suddenly જે છે bile જે છે એનું output increase થઈ જાય તો PHCP ને inform કરો. Monitor for inflammation and protect the skin from irritation. Keep the drainage system below the level of gallbladder. Gallbladder જે છે એના લેવલથી જે છે એ નીચે ડ્રેનેજ સિસ્ટમ રાખવાની, એટલે ઇઝીલી જે છે ગ્રેવિટી ડ્રેનેજ છે એની સાથે અટેચ હશે. ઇઝીલી ગ્રેવિટી જે છે એના થ્રુ જે બી બાઇલ જે છે એટલે કે જેટલું બી ડ્રેનેજ છે ફ્લુઇડ એ બધું જે છે એ ડ્રેનેજ બેગની અંદર કલેક્ટ થશે. મોનિટર ફોર ફાઉલ ઓર્ડર, purulent drainage and report its presence to PHCP. ડ્રેનેજ જે છે એ મોનિટરિંગ કરવાનું, ડ્રેનેજમાંથી જે છે ઓર્ડર આવે છે કે નહીં, और प्यूरुलेंट ड्रेनेज હોય તો PHCP ને રિપોર્ટ કરો. અવોઇડ ઇરિગેશન, એસ્પિરેશન or clamping of the T-tube without a PHCP's prescription. Now જે ટ્યુબ જે છે અટેચ કરેલી હશે ટી શેપ, એટલે ટી ટ્યુબ હોય છે, ટી શેપની ટ્યુબ હોય એટલા માટે જે ટી ટ્યુબ અટેચ હશે એનું ઇરિગેશન નહીં કરવાનું વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન, એસ્પિરેશન ઓર ક્લેમ્પ બી નહીં કરવાની વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન ઓફ PHCP. As prescribed, clamp the tube before a meal and observe for abdominal discomfort and distension, nausea, chills or fever. Unclamp the tube if nausea or vomiting occurs. As per the prescription, PHCP ના prescription જે છે એના પ્રમાણે જે ટ્યુબ જે છે એને બિફોર મીલ ક્લેમ્પ કરવામાં આવે એન્ડ ચેક કરવામાં આવે એબ્ડોમિનલ ડિસ્કમ્ફર્ટ પ્રેઝન્ટ છે કે નહીં, ડિસ્ટેન્શન, નોઝિયા, ચિલ્સ ઓર ફીવર પ્રેઝન્ટ છે કે નહીં. એન્ડ ઇફ નોઝિયા ઓર વોમિટિંગ પ્રેઝન્ટ હોય તો જે ટ્યુબ જે છે એને અનક્લેમ કરવામાં આવશે. સો કેર ઓફ ટી ટ્યુબ, જે ડ્રેનેજ જે છે એના માટે ટી ટ્યુબ અટેચ કરવામાં આવશે. ઇફ ક્લાયન્ટ જે છે ટ્યુબની સાથે જ જો ડિસ્ચાર્જ થશે તો ટ્યુબની કેર કઈ રીતે પ્રોવાઈડ કરવાની એ ક્લાયન્ટને ઇન્સ્ટ્રક્શન્સ આપો. Cirrhosis, a chronic progressive disease of the liver characterized by diffuse degeneration and destruction of hepatocytes. Liver cells જે છે એમાં પ્રોગ્રેસિવ એન્ડ ક્રોનિક ડિઝીઝ છે, એટલે કે ધીમે ધીમે જે છે એ લિવર સેલ્સ જે છે એ ડિફ્યુઝ ડિજનરેશન એનું થશે ઓર ડિસ્ટ્રક્શન જે છે ધીમે ધીમે થશે. લોંગ ટાઈમથી જે છે એ ધીમે ધીમે ડેમેજ થતા રહેશે. સો ક્રોનિક પ્રોગ્રેસિવ ડિઝીઝ ઓફ ધ liver characterized by diffuse degeneration and destruction of hepatocytes, means કે liver cells જે છે એનું destruction જોવા મળશે. Repeated destruction of hepatic cells causes the formation of scar tissue. Now repeatedly જે છે if cell જે છે એનું destruction થશે તો new cell form થવાની જગ્યાએ scar tissue form થશે. Early signs are ague and non-specific. Assess for fatigue, significant weight changes, GI symptoms, anorexia, vomiting, abdominal pain and liver tenderness. Early signs જે છે એ નોન સ્પેસિફિક હશે, જે જનરલ સાઇન એન્ડ સિમ્ટમ હશે એવા જ સિમ્ટમ્સ હશે. ફોર એક્ઝામ્પલ ફટીગ હશે, વોમિટિંગ, એનોરેક્સિયા, GI symptoms, abdominal pain and liver tenderness જે છે પ્રેઝન્ટ હશે. Cirrhosis has many causes and is due to chronic damage and injury to liver cells. The most common are chronic hepatitis C, alcoholism, non-alcoholic fatty liver disease, and non-alcoholic steatohepatitis. Cirrhosis જે છે એના બધા બહુ કોઝિસ છે કે જેના લીધે સિરોસિસ થવાના ચાન્સીસ છે એન્ડ ક્રોનિક ડેમેજ થશે, ઇન્જરી થશે લિવર સેલ્સ જે છે એને. મોસ્ટ કોમન જે છે એમાં ક્રોનિક હિપેટાઇટિસ, ઇફ હિપેટાઇટિસ જે છે એ પ્રેઝન્ટ હોય ક્રોનિક હિપેટાઇટિસના લીધે જે છે એ સિરોસિસ થશે. Alcoholism is also one of the cause. Non-alcoholic fatty liver disease and non-alcoholic steatohepatitis. Non-alcoholic fatty liver disease હશે કે આલ્કોહોલ જે છે એ રીઝન નહીં હોય સિરોસિસ થવા માટે, બટ ફેટી લિવર ડિઝીઝ જે છે એના લીધે જે ફેટ સેલ્સ જે છે ઇન્ક્રીઝ થઈ ગયા હશે તો એના લીધે જે છે એ સિરોસિસ થશે. કોમ્પ્લિકેશન્સ, પોર્ટલ હાઇપરટેન્શન. સિરોસિસ જે છે એની કોમ્પ્લિકેશન્સની અંદર portal hypertension present as a persistent increase in pressure in the portal vein that develops as a result of obstruction to flow. Now flow જે છે obstruction થઈ જશે flow નો, so એના લીધે જે છે એ pressure જે છે portal vein ની અંદર increase થશે. portal hypertension જે છે client માં present હશે. Ascites, accumulation of fluid in the peritoneal cavity that results from venous congestion of hepatic capillaries.
Capillary congestion leads to plasma leaking directly from the liver surface and portal vein. Ascites જશે peritoneal cavity ની અંદર fluid accumulation થશે. Now fluid જે છે ક્યાંથી આવશે? જે venous congestion થશે, hepatic capillaries જે છે એમાં venous congestion ના લીધે જે blood જે છે એ એનું જે મેઇન જે વેન્સ ની અંદર જે છે એ એનું સર્ક્યુલેશન થવું જોઈએ એ નહીં થાય બીકોઝ કન્જેશન છે. કેપિલરી કન્જેશન ના લીધે પ્લાઝમા જે છે એ લીક થશે બીકોઝ પ્રેશર ઇન્ક્રીઝ થઈ જશે. સો જે વોલ છે કેપિલરીઝ ની વોલ એ જે છે પરમિએબલ થઈ જશે. પરમિએબિલિટી ના લીધે પછી પ્લાઝમા જે છે વોલમાંથી લીક થશે અને પછી લીવર સરફેસ ની ઉપર જે છે ડાયરેક્ટલી જોવા મળશે. ઓર પોર્ટલ વેઇન જે છે એમાં જે છે તમને ડાયરેક્ટલી એ રીતે જે છે એ જોવા મળશે. તેના લીધે અસાઇટ્સ જોવા મળે છે કે ફ્લુઇડ જે છે લીક થશે. એટલે પ્લાઝમા લીકિંગ જે છે એ કેપિલરી કન્જેશન ના લીધે જોવા મળશે. એના લીધે અસાઇટિસ જે છે પ્રેઝન્ટ હશે. બ્લીડિંગ esophageal varices, fragile thin walled distended esophageal veins that become irritated and ruptured. જે પોર્ટલ વેઇન જે છે એમાં હાઇપરટેન્શન છે. સો એના લીધે જે esophageal veins જે છે એને બી ઇફેક્ટ થશે. esophageal varices જે છે પ્રેઝન્ટ હશે. બ્લીડિંગ પ્રેઝન્ટ હશે. fragile and thin wall esophageal veins જે છે એનું ડિસ્ટેન્શન જોવા મળશે. એના લીધે રપ્ચર થશે. જે બી વેઇન્સ જે છે એ વેઇન્સ એટલે રપ્ચર થવાના લીધે બ્લીડિંગ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Jaundice occurs because the liver is unable to metabolize bilirubin and because the edema, fibrosis and scarring of the hepatic bile ducts interfere with normal bile and bilirubin secretion. Jaundice જે છે પ્રેઝન્ટ હશે because liver જે છે એનું ફંક્શનિંગ પ્રોપરલી નહીં કરી શકે. બિલિરુબિન જે છે એને મેટાબોલાઇઝ નહીં કરે because એડિમા પ્રેઝન્ટ હશે. ફાઇબ્રોસિસ હશે. સ્કાર ફોર્મેશન જે છે એ જોવા મળશે. એટલે જે હિપેટિક બાઇલ ડક્ટ જે છે એ ઇન્ટરફિયર કરશે નોર્મલ બાઇલ પ્રોડક્શન એન્ડ બિલિરુબિન જે છે એના સિક્રેશનની અંદર. એના લીધે ગ્લેન્ડની અંદર બિલિરુબિન લેવલ ઇન્ક્રીઝ થશે. જોન્ડિસ જે છે પ્રેઝન્ટ હશે. નાઉ કોઆગ્યુલેશન ડિફેક્ટ્સ કોમ્પ્લિકેશન્સ જે છે એમાં કોએગ્યુલેશન ડિફેક્ટ્સ બી પ્રેઝન્ટ હશે બીકોઝ કોએગ્યુલેશન માટે બી લીવર જે છે ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. નાઉ ડિક્રીઝ સિન્થેસિસ ઓફ બાઇલ ફેટ્સ ઇન ધ લીવર પ્રિવેન્ટ્સ ધ એબ્ઝોર્પ્શન ઓફ ફેટ સોલ્યુબલ વિટામિન્સ. જે બાઇલ ફેટ જે છે એનું સિન્થેસિસ ડિક્રીઝ થવાના લીધે જે વિટામિન્સ જે છે જે ફેટ સોલ્યુબલ વિટામિન્સ હતા એ પ્રોપરલી એબ્ઝોર્બ નહીં થાય. એના લીધે જે છે ડેફિશિયન્સીસ થશે. વિધાઉટ વિટામિન કે એન્ડ ક્લોટિંગ ફેક્ટર 2, 7, 9 and 10 the client is prone to bleeding and easy bruising. જે ક્લોટિંગ ફેક્ટર્સ જે છે નહીં હોય વિટામિન કે ની ડેફિશિયન્સી હશે. સો ક્લોટિંગ ફેક્ટર વિટામિન કે ની ડેફિશિયન્સીને લીધે ક્લાયન્ટ જે છે એની અંદર ઇઝીલી જે છે એ બ્રુઇઝિંગ જોવા મળશે ઓર બ્લીડિંગ જે છે એ ક્લાયન્ટમાં થવાના ચાન્સીસ છે. પોર્ટલ સિસ્ટમિક એન્સેફેલોપેથી end stage hepatic failure characterized by altered level of consciousness, neurological symptoms, impaired thinking and neuromuscular disturbances caused by failure of the diseased liver to detoxify neurotoxic agents such as ammonia. Now, portal systemic encephalopathy ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. એન્સેફેલોપેથી હશે એટલે કે જે નર્વસ સિસ્ટમના સાઇન એન્ડ સિમ્પટમ્સ જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. એન્ડ સ્ટેજ હિપેટિક ફેલિયર જે છે એમાં પ્રેઝન્ટ હોય છે એન્સેફેલોપેથી જે છે કોમ્પ્લિકેશન્સમાં બીકોઝ જનરલી લીવર જે છે એ જે ડિટોક્સિફિકેશનનું વર્ક કરતું હતું. નાઉ જે ન્યુરોટોક્સિક એજન્ટ જે છે એને ડિટોક્સિફાય નહીં કરે સચ એઝ એમોનિયા. એમોનિયા જે છે કલેક્ટ થશે તો એમોનિયા જે ડાયરેક્ટલી મેન્ટલ સ્ટેટસ જે છે એને અફેક્ટ કરે છે. એટલે લેવલ ઓફ કોન્શિયસનેસ જે છે અલ્ટર થશે. ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. થિંકિંગ જે છે ઇમ્પેરમેન્ટ થશે. ન્યુરોમસ્ક્યુલર ડિસ્ટર્બન્સીસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. સો પોર્ટલ સિસ્ટમિક એન્સેફેલોપેથી પણ કોમ્પ્લિકેશન છે. હિપેટોરિનલ syndrome, progressive renal failure associated with hepatic failure. જે renal failure જે છે એ પ્રોગ્રેસિવ હશે જે hepatic failure ની સાથે associated હોય છે. characterized by a sudden decrease in urinary output, elevated blood urea nitrogen and creatinine level, decrease urine sodium excretion and increase urine osmolarity. Generally જે છે કે જે
હિપેટિક ફેલિયર જે છે સ્ટાર્ટ થશે એના લીધે ધીમે ધીમે જે છે એ રિનલ ફેલિયર બી જોવા મળશે. રિનલ ફેલિયર જે છે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં યુરિન આઉટપુટ ડિક્રીઝ થશે, બ્લડ યુરિન નાઇટ્રોજન ઇન્ક્રીઝ થશે, ક્રિએટિનિન લેવલ જે છે ઇન્ક્રીઝ થશે, યુરિન સોડિયમ એક્સક્રેશન ડિક્રીઝ થશે, સો એના લીધે એડીમા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે એન્ડ યુરિન ઓસ્મોલારિટી જે છે ઇન્ક્રીઝ હશે. સાઇન એન્ડ સિમ્ટમ્સ, ક્લિનિકલ પિક્ચર, સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં ક્લિનિકલ પિક્ચર આપેલું છે, ક્લિનિકલ પિક્ચર ઓફ અ ક્લાયન્ટ with liver dysfunction. Manifestations vary according to the progression of disease. જો disease progress થશે એના accordingly manifestations જે છે એ change થતા રહેશે. Some dermatological manifestations are noted in color and marked with asterisks. જે કેટલાક ડર્મેટોલોજીકલ ચેન્જીસ જે છે એ કલરની અંદર માર્ક કરેલા છે. ડર્મેટોલોજીકલ ફાઇન્ડિંગ્સ કયા કયા છે? સો એક્ઝિલરી એન્ડ પ્યુબિક હેર ચેન્જીસ ક્લાયન્ટની અંદર પ્રેઝન્ટ હશે. ઇન્ટેગ્યુમેટરી સિસ્ટમ જે છે એમાં એટલે એક્ઝિલરી એન્ડ પ્યુબિક હેર ચેન્જીસ, કેપ્યુટ મેડ્યુસે ડાયલેટેડ એબ્ડોમિનલ વેન્સ, જે અહીંયા પિક્ચર જે છે તમને એમાં દેખાતી હશે કે જે એબ્ડોમિનલ વેન જે છે ડાયલેટેડ છે, તમે ઇઝીલી જે છે એ ચેક કરી શકો છો, ઓબ્ઝર્વ કરી શકો છો, જેને કેપ્યુટ મેડ્યુસે કહેવાય, ડાયલેટેડ એબ્ડોમિનલ વેન્સ. એકાઇમોસિસ, પેટિકિયા, સ્મોલ પિનપોઇન્ટ હેમરેજ પ્રેઝન્ટ હશે. એકાઇમોસિસ રેડનેસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ઇન્ક્રીઝ સ્કિન પિગમેન્ટેશન જે છે ઇન્ક્રીઝ થશે. એટલા સમ ઓફ ધ એરિયા જે છે ત્યાં તમને ઇઝીલી આઈડેન્ટિફાઈ થશે કે સ્કિનનો કલર જે છે એ ચેન્જ છે. જોન્ડિસ, પામર એરિથમા, જે પામ જે છે એની અંદર જે છે રેડનેસ જોવા મળશે. જોન્ડિસ પ્રેઝન્ટ હશે. પ્રુડિટસ, સ્પાઇડર એન્જિયોમાસ, ચેસ્ટ એન્ડ થોરેક્સ જે છે એમાં સ્પાઇડર એન્જિયોમાસ હશે. સ્પાઇડર એન્જિયોમાસ જે છે એમાં જેવું સ્પાઇડરનો શેપ હશે સેમ એવો શેપ જે છે એ જે ચેસ્ટ જે છે ત્યાં એન્ડ થોરેક્સ જે છે ત્યાં પ્રેઝન્ટ હોય છે. ફોર એક્ઝામ્પલ અહીંયા ક્લાયન્ટ જે છે એટલે પિક્ચર જે છે ક્લાયન્ટનું એમાં આપેલું છે કે જે સ્મોલ સ્પાઇડર જેવા જે નાના નાના તમને માર્ક્સ દેખાય છે એ સ્પાઇડર એન્જિયોમાસ છે. સો ડર્મેટોલોજીકલ ફાઇન્ડિંગ્સ જે છે એમાં કયા કયા ચેન્જીસ થાય છે? એકાઇમોસિસ, એરિથમા, પામર એરિથમા, જોન્ડિસ, પેટિકિયા, સ્કિન પિગમેન્ટેશન will be increased. કેપ્યુટ મેડ્યુસે જે એબ્ડોમિનલ વેન્સ જે છે ડાયલેટેડ જોવા મળશે. પ્રુડિટસ, સ્પાઇડર એન્જિયોમાસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. એન્ડોક્રાઇન ફાઇન્ડિંગ્સ, ઇન્ક્રીઝ એલ્ડોસ્ટેરોન લેવલ ઇન્ક્રીઝ થશે, ઇન્ક્રીઝ એન્ટીડાયુરેટિક હોર્મોન, ઇન્ક્રીઝ સર્ક્યુલેટિંગ એસ્ટ્રોજન્સ, ઇન્ક્રીઝ ગ્લુકોકોર્ટિકોઇડ્સ એન્ડ ગાયનેકોમાસ્ટિયા. ક્લાયન્ટ જે છે એમાં એલ્ડોસ્ટેરોન લેવલ ઇન્ક્રીઝ થશે, એન્ટીડાયુરેટિક હોર્મોન લેવલ ઇન્ક્રીઝ થશે, સર્ક્યુલેટિંગ એસ્ટ્રોજન જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થશે, ગ્લુકોકોર્ટિકોઇડ ઇન્ક્રીઝ થશે, પ્લસ જે એસ્ટ્રોજનનું લેવલ ઇન્ક્રીઝ થશે, ગાયનેકોમાસ્ટિયા જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. પલ્મોનરી ફાઇન્ડિંગ્સ, ડિસ્પનિયા, ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ, હાઇડ્રોથોરેક્સ, જે ફ્લુઇડ કલેક્શન જે છે એ પ્રેઝન્ટ હશે. હાઇપોવેન્ટિલેશન, હાઇપોક્ઝેમિયા. ન્યુરોલોજીકલ ફાઇન્ડિંગ્સ, એસ્ટેરિક્સિસ, ન્યુરોલોજીકલ ફાઇન્ડિંગ્સ જે છે એમાં પેરાસ્થેશિયાસ ઓફ ફીટ, ફીટ જે છે એમાં પેરાસ્થેશિયાસ જોવા મળશે. નમનેસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. જે લોઅર એક્સ્ટ્રીમિટીઝ જે છે એમાં પેરિફેરલ નર્વ ડિજનરેશન, પોર્ટલ સિસ્ટમિક એન્સેફેલોપેથી. પોર્ટલ સિસ્ટમિક એન્સેફેલોપેથીના સાઇન એન્ડ સિમ્ટમ્સ કે જે લેવલ ઓફ કોન્શિયસનેસને અફેક્ટ કરશે, થિંકિંગ જે છે ઇમ્પેર થશે. પોર્ટલ સિસ્ટમિક એન્સેફેલોપેથી જે છે એ પ્રેઝન્ટ હશે. રિવર્સલ ઓફ સ્લીપ વેક પેટર્ન, સેન્સરી ડિસ્ટર્બન્સીસ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ઇમ્યુન સિસ્ટમ ડિસ્ટર્બન્સીસ, ઇન્ક્રીઝ સસેપ્ટેબિલિટી ટુ ઇન્ફેક્શન જે છે એનાથી સસેપ્ટેબિલિટી ઇન્ક્રીઝ થઈ જશે, ઇઝીલી જે છે ઇન્ફેક્શન લાગશે ક્લાયન્ટમાં. લ્યુકોપેનિયા, ડબ્લ્યુબીસી લ્યુકોસાઇટ જે છે એના કાઉન્ટ ડિક્રીઝ થઈ જશે. એના લીધે બી કોઈ બી ઇન્ફેક્શન જે છે એ ક્લાયન્ટને ઇઝીલી જે છે એ લાગી શકે છે. ફ્લુઇડ એન્ડ ઇલેક્ટ્રોલાઇટ ડિસ્ટર્બન્સીસ અસાઇડ્સ, ફ્લુઇડ કલેક્શન જે છે એ ફ્લુઇડ એક્યુમ્યુલેશન થશે પેરિટોનિયલ કેવિટીની અંદર. ડિક્રીઝ ઇફેક્ટિવ બ્લડ વોલ્યુમ, હાઇપોકેલ્સીમિયા, ડાયલ્યુશનલ હાઇપોનેટ્રેમિયા और हाइपरनेट्रेमिया, सोडियम लेवल जैसे इंक्रीज થાય और मे बी डिक्रीज થશે. હાઇપોકેલેમિયા, પોટેશિયમ લેવલ ડિક્રીઝ થશે. હાઇપોકેલ્શિયમિયા, કેલ્શિયમ લેવલ ડિક્રીઝ થશે. પેરિફેરલ એડીમા, જે લેગ્સ જે છે ઓર એક્સ્ટ્રીમિટીઝ જે છે એમાં એડીમા પ્રેઝન્ટ હશે. વોટર રિટેન્શન જે છે ક્લાયન્ટની અંદર જોવા મળશે. કોઝ
Renal findings, hepatorenal syndrome, increase urine bilirubin. Urine ની અંદર bilirubin નું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે, જે hepatorenal syndrome ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. કાર્ડિયોવાસ્ક્યુલર ફાઇન્ડિંગ્સ, કાર્ડિયાક ડિસરિધેમિયાસ, ડેવલપમેન્ટ ઓફ કોલેટરલ સર્ક્યુલેશન, ફટીગ, હાઇપરકાઇનેટિક સર્ક્યુલેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, કે સર્ક્યુલેશન જે છે બહુ જલ્દી સ્પીડની અંદર થશે. પેરિફેરલ એડિમા, પોર્ટલ હાઇપરટેન્શન, સ્પાઇડર એન્જીઓમાસ જે છે પ્રેઝન્ટ હશે. હેમેટોલોજીકલ ફાઇન્ડિંગ્સ, અનીમિયા, ડિસેમિનેટેડ ઇન્ટ્રાવાસ્ક્યુલર કોએગ્યુલેશન, બીકોઝ જે ક્લોટિંગ ફેક્ટર્સ જે છે એ ડિક્રીઝ થાય છે, વિટામિન કે જે છે એનું એબ્ઝોર્પ્શન નથી થતું, સિન્થેસિસ નથી થતું, તો એના લીધે જે છે એ ડિસેમિનેટેડ ઇન્ટ્રાવાસ્ક્યુલર કોએગ્યુલેશન જોવા મળશે. બ્લીડિંગ જે છે ઇન્ટરનલી બી થઈ શકે ઓર મે બી એક્સટર્નલ બ્લીડિંગ બી પ્રેઝન્ટ હોય. ઇમ્પેર કોએગ્યુલેશન, સ્પ્લિનોમેગાલી, થ્રોમ્બોસાઇટોપેનિયા જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. પ્લેટલેટ કાઉન્ટ ડિક્રીઝ થશે, લ્યુકોપેનિયા છે એટલે લ્યુકોસાઇટ કાઉન્ટ જે છે ડિક્રીઝ થશે. અનીમિયા છે એનો મતલબ કે જે હિમોગ્લોબિન જે છે એ બી ડિક્રીઝ છે, હિમેટોક્રિટ ડિક્રીઝ છે, કોએગ્યુલેશન ઇમ્પેરમેન્ટ છે. સ્પ્લીન જે છે એનું એનલાર્જમેન્ટ જોવા મળશે. સ્પ્લિનોમેગાલી જે છે હિમેટોલોજીકલ ફાઇન્ડિંગ્સમાં પ્રેઝન્ટ હશે. ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ ફાઇન્ડિંગ્સ, એબ્ડોમિનલ પેઇન, એનોરેક્સિયા, એસાઇડ્સ, ક્લે કલર સ્ટૂલ, ડાયરિયા, ઇસોફેજિયલ વેરાસિસ, પોર્ટલ હાઇપરટેન્શન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે તો એના લીધે ઇસોફેજિયલ વેરાસિસ પ્રેઝન્ટ હશે. ફેટર હિપેટિકસ, ગોલસ્ટોન્સ, ગેસ્ટ્રાઇટિસ, ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ બ્લીડિંગ, હેમરોઇડલ વેરાસિસ, હિપેટોમેગાલી, હાઇટલ હર્નિયા, હાઇપરસ્પ્લિનિઝમ, malnutrition, nausea, small nodular liver and vomiting જે છે GI ફાઇન્ડિંગ્સમાં પ્રેઝન્ટ હશે. Now interventions કયા લેવાના? Firstly, elevate the head of the bed to minimize shortness of breath because difficulty in breathing હશે. Dyspnea જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે, પ્લસ હાઇપોક્ઝેમિયા પ્રેઝન્ટ છે. ઓક્સિજન લેવલ જે છે એ ડિક્રીઝ થાય છે, તો એટલા માટે ઇઝીલી બ્રીથિંગ કરી શકે. શોર્ટનેસ ઓફ બ્રીથ જે છે એને મિનિમાઇઝ કરવા માટે હેડ ઓફ ધ પેડ જે છે એલિવેટ કરવામાં આવે. If ascites and edema are absent and the client does not exhibit signs of impending coma, a high protein diet supplemented with vitamins is prescribed. If edema and ascites absent હોય ક્લાયન્ટમાં એન્ડ કોઈ ઇમ્પેન્ડિંગ કોમાની સાઇન જે છે એ શો ના કરતા હોય ક્લાયન્ટ, તો હાઈ પ્રોટીન ડાયટ સપ્લિમેન્ટ જે છે એ વિટામિન સાથે પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે. Provide supplemental vitamins B complex, vitamin A, C and K, folic acid and thiamine as prescribed. Vitamin B જે છે જેટલા બી ફેટ સોલ્યુબલ વિટામિન્સ હોય છે જનરલી એ સપ્લિમેન્ટેશનમાં પ્રોવાઈડ કરવામાં આવે. સો વિટામિન બી કોમ્પ્લેક્સ, વિટામિન એ, વિટામિન સી એન્ડ વિટામિન કે જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે as per the prescription. Restrict sodium intake and fluid intake as prescribed. Edema if present હશે, hypernatremia હશે તો એન્ડ વોટર જે છે એનું ઇન્ટોક્સિકેશન હશે, એટલા માટે ક્લાયન્ટ જે છે એમનામાં સોડિયમ ઇન્ટેક એન્ડ ફ્લુઇડ ઇન્ટેક જે છે રિસ્ટ્રિક્ટ કરવાની એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન. ઇનિશિયેટ enteral feedings or parental nutrition as prescribed. Administer diuretics as prescribed to treat ascites. જે ascites જે છે ફ્લુઇડ કલેક્શન થયું છે એને રિડ્યુસ કરવા માટે ડાયુરેટિક્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. મોનિટર ઇન્ટેક એન્ડ આઉટપુટ એન્ડ ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ. ઇન્ટેક આઉટપુટ મોનિટરિંગ કરો, ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ જે છે ક્લાયન્ટમાં ચેક કરો. Weigh client and measure abdominal girth daily. ક્લાયન્ટ જે છે એનું વેઇટ મેઝરમેન્ટ કરવાનું ડેલીના, પ્લસ જે એબડોમિનલ ગર્થ જે છે મેઝર કરો. કઈ રીતે એબડોમિનલ ગર્થ મેઝરમેન્ટ કરવાની? સો હાઉ ટુ મેઝર એબડોમિનલ ગર્થ? With the client supine, bring the tab measure around the client and take a measurement at the level of umbilicus. જે umbilicus જે છે ત્યાં એ લેવલ પર રાખી અને મેઝરમેન્ટ લેવાનું. Before removing the tab, mark the client's abdomen along the sides of tape on the client's flank, side and midline to ensure that later measurements are taken at the same place. જે ટેપ જે છે એનાથી મેઝરિંગ કરી લીધા પછી ટેપને રિમૂવ કરતા પહેલા એબડોમેન જે છે એમાં જે ફ્લેન્ક સાઈડ એટલે કે સાઈડ વાળો જે એરિયા છે, ફ્લેન્ક એરિયા જે છે ત્યાં ટેપ જે છે એ કર્યો એન્ડ જે મિડલાઇન વાળો એરિયા જે છે ત્યાં ટેપ કરવામાં આવે. એટલે બંને સાઈડ જે છે એ એરિયા ટેપ કરવામાં આવશે એન્ડ મિડલાઇન વાળો એરિયા જે છે માર્ક કરવામાં આવે કે જ્યારે નેક્સ્ટ ટાઈમ જે છે એ મેઝરમેન્ટ કરીએ તો સેમ જે છે એ પ્લેસ પરથી મેઝરમેન્ટ જે છે એ ચેક કરવામાં આવે.
Monitor level of consciousness, assess for pre-coma state, tremors or delirium present છે કે નહીં ચેક કરો. લેવલ ઓફ કોન્શિયસનેસ જે છે અસેસમેન્ટ કરવામાં આવશે. પ્લસ પ્રી-કોમા સ્ટેટ જે છે એ ચેક કરો. ફોર એક્ઝામ્પલ કે ટ્રેમર્સ પ્રેઝન્ટ હોય ક્લાયન્ટમાં, ડિલિરિયમ જે છે પ્રેઝન્ટ છે કે નહીં મોનિટરિંગ કરવાનું. મોનિટર ફોર એસ્ટેટિક્સિસ, કોર્સ tremor characterized by rapid non-rhythmic extension and flexion in the wrist and fingers. Now, aesthetics જે છે પ્રેઝન્ટ હતું તો કઈ રીતે ચેક કરવામાં આવે? જે મોનિટરિંગ જે છે એમાં ચેક કરો કે જે ટ્રેમર્સ પ્રેઝન્ટ છે કે નહીં કોર્સ ટ્રેમર્સ એમાં રેપિડલી નોન રિધેમિક એક્સટેન્શન એન્ડ ફ્લેક્શન થશે. ક્લાયન્ટ રિસ્ટ જે છે એનું એન્ડ ફિંગર્સ જે છે એનું આ રીતે જે છે એલિસિટ એસ્ટેટિક્સિસ ફ્લેપિંગ ટ્રેમર્સ જેને કહેવાય કે આ રીતે જે ફ્લેપ કરતા હોય આપણે એ રીતે જે છે ટ્રેમર્સ જોવા મળશે. હેવ ધ ક્લાયન્ટ એક્સટેન્ડ આર્મ, dorsiflex the wrist and extend the fingers. Observe for rapid non-rhythmic extensions and flexion. ક્લાયન્ટ જે છે એમને હેન્ડ જે છે એને એક્સટેન્ડ કરવાનું કહો પ્લસ જે રિસ્ટ જે છે એનું ડોર્સિફ્લેક્શન કરવાનું કહો એટલે ડોર્સિફ્લેક્શન કરશો પ્લસ ફિંગર્સ જે છે એને એક્સટેન્ડ કરવાની. એટલે એના પરથી આઈડેન્ટિફાઈ થશે કે નોન રિધમિક એક્સટેન્શન એન્ડ ફ્લેક્શન પ્રેઝન્ટ છે કે નહીં ક્લાયન્ટમાં. મોનિટર ફોર ફેટર Hepatitis, the fruity, musty breath odor of severe chronic liver disease. Fetal Hepatitis જે છે તો એની અંદર ક્લાયન્ટ જે છે એમાં જે બ્રીથ ઓર્ડર જે છે ફ્રૂટી એન્ડ મસ્ટી ઓર્ડર હશે બિકોઝ સિવિયર ક્રોનિક લિવર ડિઝીઝ હશે એના લીધે મસ્ટી ઓર્ડર ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે. Maintain gastric intubation to assess bleeding or esophagogastric balloon tamponade to control bleeding varices as prescribed. Now, gastric intubation maintain રાખવામાં આવે. Esophageal varices જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે તો એની ટ્રીટમેન્ટ માટે જે બ્લીડિંગ વેરેસિસ જે છે કન્ડિશનમાં એવું હોય કે બહુ વધારે ડાયલેશન થઈ ગયું હોય તો બ્લડ વેસલ્સ જે છે એનું રપ્ચર જોવા મળશે. બ્લડ વેસલ રપ્ચર થશે એટલે બ્લીડિંગ થશે. તો ઇસોફેજિયલ વેરેસિસની અંદર બ્લીડિંગ પ્રેઝન્ટ હોય છે. નાઉ બ્લીડિંગને કંટ્રોલ કરવા માટે ઇસોફેગોગેસ્ટ્રિક બલૂન ટેમ્પોનેડ જે છે એ ઇન્ટ્યુબેશન જે છે એના થ્રુ પ્રોવાઈડ કરવામાં આવે. બલૂન જે છે બ્લીડિંગ જે છે એને સ્ટોપ કરશે, બ્લીડિંગને કંટ્રોલ કરવામાં હેલ્પફુલ થશે. એડમિનિસ્ટર બ્લડ પ્રોડક્ટ્સ એઝ પ્રિસ્ક્રાઇબ, બ્લડ પ્રોડક્ટ જે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન એડમિનિસ્ટ્રેશન કરવાનું બિકોઝ બ્લીડિંગ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે એટલા માટે. પ્લસ પ્લેટલેટ કાઉન્ટ ડિક્રીઝ છે. મોનિટર કોએગ્યુલેશન લેબોરેટરી રિઝલ્ટ્સ, એડમિનિસ્ટર વિટામિન કે ઇફ પ્રિસ્ક્રાઇબ. લેબોરેટરી રિઝલ્ટ જે છે ચેક કરો. કોએગ્યુલેશન જે છે એના જે પ્રોથ્રોમ્બિન ટાઈમ છે, પાર્શિયલ પ્રોથ્રોમ્બિન ટાઈમ જે છે ચેક કરો. વિટામિન કે એડમિનિસ્ટ્રેશન કરવાનું એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન. એડમિનિસ્ટર એન્ટાસિડ એઝ પ્રિસ્ક્રાઇબ. એડમિનિસ્ટર લેક્ટ્યુલોઝ એઝ પ્રિસ્ક્રાઇબ which decreases the pH of bowel, decreases production of ammonia by bacteria in the bowel and facilitates the excretion of ammonia. Ammonia જે છે એને એક્સક્રીશનને ફેસિલિટેટ કરવા માટે લેક્ટ્યુલોઝ પ્રોવાઈડ કરવામાં આવે જે બોવેલની પીએચ જે છે એને ડિક્રીઝ કરશે એન્ડ એમોનિયા જે છે એનું પ્રોડક્શન બી ડિક્રીઝ કરશે બોવેલમાં. Administer antibiotics as prescribed to inhibit protein synthesis in bacteria and decrease the production of ammonia. Avoid medications such as opioids, sedatives, and barbiturates, and any hepatotoxic medications or substances. જે મેડિકેશન્સ જે છે કે જે લીવરની ઉપર ઇફેક્ટ કરતી હોય, હિપેટોટોક્સિક મેડિકેશન્સ હોય એવી મેડિકેશન જે છે એને અવોઇડ કરો સચ એઝ ઓપિયોઇડ્સ, સેડેટિવ્સ, બાર્બિટ્યુરેટ્સ જે છે એને ઓર અધર સબસ્ટન્સીસ જે છે અવોઇડ કરો. Instruct the client about the importance of abstinence of alcohol intake. આલ્કોહોલ ઇન્ટેક જે છે એનું એબ્સ્ટિનન્સ કેમ ઇમ્પોર્ટન્ટ છે એના પર ઇન્સ્ટ્રક્શન્સ આપો. પ્રિપેર ક્લાયન્ટ ફોર પેરાસિન્થેસિસ ટુ રિમૂવ એબ્ડોમિનલ ફ્લુઇડ. એબ્ડોમિનલ ફ્લુઇડ જે છે અસાઇટિસ પ્રેઝન્ટ છે તો જે ફ્લુઇડ જે છે એને રિમૂવલ માટે ક્લાયન્ટ જે છે એમને રેડી કરો પેરાસિન્થેસિસ માટે. Prepare the client for surgical shunting procedures if prescribed to divert fluid from ascites into the venous system. Now જે ascites ની અંદર ફ્લુઇડ પ્રેઝન્ટ છે એને ડાયવર્ટ કરવા માટે
ઇફ સર્જિકલ શન્ટિંગ પ્રોસિજર પરફોર્મ કરવાની તો ક્લાયન્ટને પ્રિપેર કરો. જે સર્જિકલ શન્ટિંગ જે છે શું કરશે, જ્યાં સાઇટ્સની અંદર ફ્લુઇડ કલેક્શન થયું છે ફ્લુઇડને ડાયવર્ટ કરશે વેનસ સિસ્ટમ જે છે એમાં. Instruct the client on how to recognize signs of encephalopathy and to contact the primary healthcare provider if these signs develop. Client જે છે એમને instructions પ્રોવાઈડ કરો કે જે encephalopathy જે છે એની સાઇન્સને રેકોગ્નાઇઝ કરે કે મેન્ટલ સ્ટેટસ સોરી જે લેવલ ઓફ કોન્શિયસનેસ ચેન્જીસ થાય છે, જે થિંકિંગ જે છે ઇન્વાયરમેન્ટ થાય છે, તો એ બધા જે છે એ સાઇન એન્ડ સિમ્ટમ્સ ચેક કરે. એન્ડ PHCP જે છે એમને કોન્ટેક્ટ કરે ઇફ સાઇન્સ જે છે ડેવલપ થાય છે તો. Collaborate with the healthcare team to help the client be as independent as possible. Next condition is esophageal varices, dilated and tortuous veins in the submucosa of esophagus. Esophagus જે છે veins જે છે એમાં pressure increase થશે તો dilate થશે. જે esophagus ના submucosa જે છે એમાં dilated and tortuous veins present હશે. Caused by portal hypertension, often associated with liver cirrhosis, are at high risk for rupture if portal circulation pressure rises. Portal hypertension જે છે એની સાથે associated હશે, એના લીધે જે છે cause થાય છે, પ્લસ liver cirrhosis of liver જે છે એની અંદર portal hypertension present હોય છે, એના લીધે esophageal varices present હશે. And dilation એટલું બધું થાય કે rupture થવાનો બી high risk હોય છે if portal circulation ની અંદર pressure increase થશે તો. Bleeding varices are life-threatening emergencies. Dilation તો થશે, but if rupture થઈને bleeding થાય છે તો એ life-threatening emergency condition છે. The goal of treatment is to control bleeding, prevent complications and prevent the recurrence of bleeding. Main જે છે bleeding જે છે stop કરવાનું treatment જે છે એનો tool હશે, plus complication prevention and જે bleeding જે છે એનું recurrence ના થાય એ prevent કરવાનું ટ્રીટમેન્ટ જે છે એનો ગોલ હશે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ, હિમેટેમેસિસ, બ્લીડિંગ જે છે પ્રેઝન્ટ છે તો જે બ્લડ જે છે એ વોમિટિંગ જે છે એની અંદર તમને પ્રેઝન્ટ થશે. હિમેટેમેસિસ, મેલેના, સ્ટૂલની અંદર બ્લીડિંગ જે છે પ્રેઝન્ટ હશે, બ્લડ સેલ્સ, અસાયટિસ પ્રેઝન્ટ હશે, જોન્ડિસ, હિપેટોમેગાલી, સ્પ્લિનોમેગાલી, ડાયલેટેડ એબ્ડોમિનલ વેઇન્સ એન્ડ સાઇન્સ ઓફ શોક જે છે પ્રેઝન્ટ હશે બીકોઝ બ્લીડિંગ જે છે ક્લાયન્ટમાં જોવા મળે છે. Rupture and resultant hemorrhage of esophageal varices are the primary concerns because this represents a life-threatening situation. If hemorrhage જે છે present હોય, rupture થયું હશે esophageal varices જે છે એના લીધે, તો એ primary concern છે because જે છે life-threatening condition situation represent કરે છે. Interventions: monitor vital signs, elevate the head of the bed. Vital signs monitoring કરવાનું, shock જે છે એના signs જે છે check કરવા માટે, blood pressure monitoring કરવું important છે, tachycardia present છે કે નહીં check કરો, head of the bed જે છે elevate કરો, monitor for orthostatic hypotension. Orthostatic hypotension માટે monitoring કરો. Monitor lung sounds and for the presence of respiratory distress. Respiratory distress present છે કે નહીં check કરો. Administer oxygen as prescribed to prevent tissue hypoxia. Tissues જે છે એમાં oxygen supply decrease ના થાય એના prevention માટે oxygen administration કરવામાં આવે. Monitor level of consciousness. Maintain NPO status. Administer fluids intravenously as prescribed to restore fluid volume and electrolyte imbalances. Monitor intake and output. Now bleeding થાય છે plus vomiting જે છે થશે એટલે એના લીધે ફ્લુઇડ ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ હશે. ફ્લુઇડ ઇન્ટ્રાવેનસલી પ્રોવાઈડ કરવામાં આવે. ફ્લુઇડ વોલ્યુમ જે છે એને રિસ્ટોર કરવા માટે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સીસ જે છે એના માટે બી IV ફ્લુઇડ્સ પ્રોવાઈડ કરવામાં આવશે. મોનિટર હિમોગ્લોબિન એન્ડ હિમેટોક્રિટ વેલ્યુઝ એન્ડ કોએગ્યુલેશન ફેક્ટર્સ. કોએગ્યુલેશન ફેક્ટર્સ જે છે એના માટે મોનિટરિંગ કરો, એનું લેવલ ચેક કરવાનું, હિમોગ્લોબિન હિમેટોક્રિટ વેલ્યુઝ જે છે ચેક કરો. Administer blood transfusions or clotting factors as prescribed. If clotting factor deficiency હશે તો clotting factor decrease થઈ ગયા હશે, એના માટે clotting factor જે છે administration કરવામાં આવે और blood transfusion જે છે provide કરો. Assist in inserting an NG tube or a balloon tamponade as prescribed. Balloon tamponade is not used frequently
because it is very uncomfortable for the client and its use is associated with complications. NG tube જે છે એ ઇન્સર્શનમાં આસિસ્ટન્ટ પ્રોવાઈડ કરો ઓર બલૂન ટેમ્પોનેટ જે છે એ પ્રિસ્ક્રાઇબ કર્યું હોય તો એમાં આસિસ્ટન્સ પ્રોવાઈડ કરો. નાઉડેઝ બલૂન ફ્રીક્વન્ટલી જે છે એ બલૂન ટેમ્પોનેટનો યુઝ નથી થતો because it is very uncomfortable for client એન્ડ જો એને યુઝ કરવામાં આવશે તેની કોમ્પ્લિકેશન્સ જે છે એ પણ વધારે છે. Prepare to assist with administering medications to induce vasoconstriction and reduce bleeding. મેડિકેશન્સ પ્રોવાઈડ કરવાની કે જેનાથી વેઝોકોન્સ્ટ્રિક્શન જે છે ઇન્ડ્યુસ થાય, વેસો ડાયલેશન થાય છે એટલે કે વેસલ્સ જે છે ડાયલેટ થાય છે તો એની અગેન્સ્ટમાં વેઝોકોન્સ્ટ્રિક્શન થાય એના માટેની મેડિકેશન્સ પ્રોવાઈડ કરો કે જેનાથી બ્લીડિંગ જે છે રિડ્યુસ થશે. Instruct the client to avoid activities that will initiate vasovagal responses. વેઝોવેગલ રિસ્પોન્સ જે છે ઇનિશિએટ કરતા હોય એવી એક્ટિવિટીઝ જે છે એને અવોઇડ કરો. Prepare the client for endoscopic procedures or surgical procedures as prescribed. Endoscopic injections, such as surgical procedure or other procedures, such as endoscopic injections provide sclerotherapy. The procedure involves the injection of a sclerosing agent into and around bleeding varices. Complications include chest pain, pleural effusion, aspiration pneumonia, esophageal stricture, and perforation of esophagus. એન્ડોસ્કોપિક ઇન્જેક્શન પ્રોવાઈડ કરવામાં આવે જેમાં સ્ક્લેરોસિંગ એજન્ટ હોય જે બ્લીડિંગ જ્યાં થતું હોય, બ્લીડિંગ વેરાસિસ પ્રેઝન્ટ હોય ત્યાં જે છે ઇન્જેક્શન પ્રોવાઈડ કરવામાં આવે. કોમ્પ્લિકેશન્સ એની એવી છે કે ચેસ્ટ પેન પ્રેઝન્ટ હોય, પ્લુરલ ઇફ્યુઝન થવાના ચાન્સીસ છે, પરફોરેશન થશે ઇસોફેગસમાં ઇફ એન્ડોસ્કોપ જે છે એ પરફોરેટ કરી શકે છે જે ઇસોફેજિયલ વોલ જે છે અને ઇસોફેજિયલ સ્ટ્રક્ચર જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોઈ શકે છે. Endoscopic variceal ligation. The procedure involves ligation of varices with an elastic rubber band. જે એરિયા જે છે ઇસોફેગસ જે છે એમાં જ્યાં ઇસોફેજિયલ વેરાસિસ પ્રેઝન્ટ છે એનું લાઇગેશન કરવામાં આવે. પ્રોસિજરની અંદર જે વેરાસિસ વાળો એરિયા જે છે એનું લાઇગેશન કરવામાં આવશે જે ઇલાસ્ટિક રબર બેન્ડ જે છે એનો યુઝ કરીને એને લાઇગેટ કરવામાં આવે. Slugging followed by superficial ulceration occurs in the area of ligation within 3 to 7 days. Shunting procedure shunt blood away from the esophageal varices. Porta-caval shunting involves anastomosis of portal vein into the inferior vena cava, diverting blood from the portal system to the systemic circulation. જે બ્લડ જે છે ઇસોફેજિયલ વેરાસિસ જે છે એનાથી દૂર જે છે એને શન્ટ જે છે એ પ્રોવાઈડ કરીને દૂર કરવામાં આવે એટલે બ્લીડિંગ ના થઈ શકે. અહીંયા જે છે એ પોર્ટા-કેવલ શન્ટિંગ કરવામાં આવશે. પોર્ટા-કેવલ શન્ટિંગની અંદર પોર્ટલ વેઇન એન્ડ ઇન્ફિરિયર વેના કેવા જે છે બંનેની વચ્ચે શન્ટ જે છે એ પ્રિપેર કરવામાં આવે. એનાસ્ટોમોસિસ કરીને પછી બ્લડ જે છે ડાયવર્ટ કરવામાં આવશે પોર્ટલ સિસ્ટમમાંથી એ સિસ્ટમિક સર્ક્યુલેશનની અંદર એન્ટર થઈ જશે. Distal splenorenal shunt. The shunt involves anastomosis of splenic vein to the left renal vein. The spleen conducts blood from the high pressure varices to the low pressure renal vein. જે distal splenorenal shunt જે છે એમાં જે શન્ટ જે છે એનાસ્ટોમોસિસ કરવામાં આવે એટલે કે અટેચમેન્ટ કરવામાં આવે છે જે સ્પ્લેનિક વેઇન જે છે અને લેફ્ટ રિનલ વેઇન જે છે બંનેને અટેચ કરવામાં આવશે. એટલે સ્પ્લીન જે છે હાઈ પ્રેશર વાળા વેરાસિસ હશે કે જ્યાં બ્લડ પ્રેશર હાઈ છે ત્યાંથી બ્લડ જે છે એ સર્ક્યુલેટ થઈને આવશે એ બ્લડ જે છે એને એન્ટર કરાવશે લો પ્રેશર વાળા રિનલ વેઇન જે છે એની અંદર. મેઝોકેવલ શન્ટિંગ involves a side anastomosis of superior mesenteric vein to the proximal end of inferior vena cava. Mesocaval shunting જે છે એમાં inferior vena cava સાથે mesenteric vein જે છે એ અટેચ કરવામાં આવે એનાસ્ટોમોસિસ કરવામાં આવશે. Transjugular intrahepatic portosystemic shunt જે છે this procedure uses the normal vascular anatomy of the liver to create a shunt with the use of metallic stent. Metallic stent જે છે યુઝ કરીને શન્ટ બનાવવામાં આવે એટલે કે કનેક્શન જેવું જે છે બનાવવામાં આવશે. Shunt is between the portal and systemic venous system into liver and is aimed at relieving portal hypertension.
પોર્ટલ હાઇપરટેન્શન ઇન્ક્રીઝ હોય છે, સો એના માટે શન્ટ જે છે એ પ્લેસ કરવામાં આવે, જે પોર્ટલ એન્ડ સિસ્ટમિક વેનસ સિસ્ટમની વચ્ચે શન્ટ જે છે પ્લેસ કરશે, એટલે જે હાઇપરટેન્શન છે, પોર્ટલ હાઇપરટેન્શન જે છે એને આપણે રિલીવ કરી શકીએ. ઇટ રિડ્યુસ પોર્ટલ હાઇપરટેન્શન બાય ડાયવર્ટિંગ બ્લડ ફ્લો અરાઉન્ડ ધ લીવર. લીવર જે છે એની સરાઉન્ડિંગમાં જે બ્લડ ફ્લોને ડાયવર્ટ કરશે અને તે પોર્ટલ હાઇપરટેન્શન જે છે એ રિડ્યુસ થશે. સો ઇસોફેજિયલ વેરેસીસ જે છે એમાં ડાયલેટેડ એન્ડ ટોટરસ વેઇન્સ પ્રેઝન્ટ હશે, સબમ્યુકોઝા ઓફ ઇસોફેગસ જે છે એમાં, એન્ડ મેઇનલી બીકોઝ ઓફ પોર્ટલ હાઇપરટેન્શન જે છે એના લીધે ઇસોફેજિયલ વેરેસીસ પ્રેઝન્ટ હોય છે. બ્લીડિંગ જે છે પ્રેઝન્ટ હોય તો ઇટ ઇઝ અ લાઈફ થ્રેટનિંગ ઇમરજન્સી if bleeding varices is there. The goal of treatment is to control bleeding, prevent complications, and prevent the recurrence of bleeding. Assessment findings: hematemesis, melena, ascites, jaundice, hepatomegaly, splenomegaly, dilated abdominal veins, and signs of shock will be there. If rupture present હોય or hemorrhage present હોય esophageal varices જે છે એમાં, so it is a primary concern because it represents a life-threatening situation. If bleeding હશે તો life-threatening situation જે છે represent કરશે. Interventions કયા લેવાના and surgical procedures જે છે એમાં endoscopic injection provide કરવામાં આવે, endoscopic pericell ligation કરવામાં આવશે, rubber band જે છે elastic rubber band નો use કરીને જે varices જે છે એને ligate કરવામાં આવશે. Shunting procedures એમાં porta caval shunting perform કરવામાં આવે. પોર્ટલ વેઇન એન્ડ ઇન્ફિરિયર વેના કહેવાય જે છે બંને વચ્ચે એનાસ્ટોમોસિસ થશે. ડિસ્ટલ સ્પ્લેનો રિનલ શન્ટ, સ્પ્લેનિક વેઇન એન્ડ લેફ્ટ રિનલ વેઇન જે છે એમાં એનાસ્ટોમોસિસ કરવામાં આવે. મેઝોકેવલ, મેઝેન્ટ્રિક વેઇન એન્ડ ઇન્ફિરિયર વેના કહેવાય જે છે એની વચ્ચે એનાસ્ટોમોસિસ થશે. ટ્રાન્સટ્યુબ્યુલર ઇન્ટ્રાહિપેટિક પોર્ટો સિસ્ટમિક શન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. શન્ટ જે છે પોર્ટલ સિસ્ટમ એન્ડ સિસ્ટમિક વેનસ સિસ્ટમ વચ્ચે એક પેથવે જેવું પ્રોવાઈડ કરશે કે જેનાથી લીવર જે છે એની સરાઉન્ડિંગની અંદર બ્લડ ફ્લો જે છે એ થશે, ડાયવર્ટ થશે એન્ડ હાઇપરટેન્શન જે છે એને તમે રિલીવ કરી શકો. નેક્સ્ટ કન્ડિશન જે છે હિપેટાઇટિસ, inflammation of the liver caused by a virus, bacteria or exposure to medications or hepatotoxins. વાયરસ જે છે ઇફ એનાથી એક્સપોઝ થયું હશે તો એનાથી ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે. બેક્ટેરિયલ ઇન્ફેક્શનના લીધે ઇન્ફ્લામેશન થાય ઓર મેડિકેશન જે છે એનાથી એક્સપોઝ થયું હોય, હિપેટોટોક્સિન્સ જે છે એના એક્સપોઝરના લીધે ઇન્ફ્લામેશન થશે. The goal of treatment include resting the inflamed liver to reduce metabolic demands and increase the blood supply, thus promoting cellular regeneration and preventing complications. Now, goal of treatment જે છે જે ઇન્ફ્લામેશન જે છે એને રિડ્યુસ કરવાની જે છે એ ફર્સ્ટ ટ્રીટમેન્ટની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. બ્લડ સપ્લાય ઇન્ક્રીઝ કરવાનું પ્લસ સેલ્યુલર રિજનરેશન જે છે એને પ્રમોટ કરો. કોમ્પ્લિકેશન પ્રિવેન્શન ઇઝ ઓલ્સો goal of the treatment. Hepatitis is a treatable disease in all cases. Hepatitis A and C are curable. Hepatitis A and B generally resolve without treatment or long-term liver damage, although hepatitis B is more likely to result in chronic liver dysfunction. Now, types of hepatitis include hepatitis A virus, hepatitis B virus, hepatitis C virus, hepatitis D virus and hepatitis E virus. So mainly 5 types જે છે hepatitis જે છે એના present હોય છે. Hepatitis A, B, C, D and E. Stages and assessment. Stages in assessment of viral hepatitis. Viral hepatitis એ present હશે. વાયરસ જે છે એ કોઝિટિવ ફેક્ટર હશે હિપેટાઇટિસ જે છે થવા માટેનું. તેના સ્ટેજીસ એન્ડ અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ છે. ફર્સ્ટલી pre-icteric stage જે છે એમાં a first stage of hepatitis which begins about 2 weeks after exposure and precedes the appearance of jaundice. જે jaundice જે છે એમાં જેવું appearance હોય એવું appearance જે છે first stageમાં હશે present. After exposure 2 weeks જે છે એના પછી start થશે. This stage includes flu-like symptoms, malaise,
fatigue, anorexia, nausea, vomiting, diarrhea, pain such as headache, muscle aches, or polyarthritis, and elevated serum bilirubin and enzyme levels. Jaundice જે શેમાં હોય છે સેમ એ જ રીતે bilirubin level increase થશે, serum bilirubin increase થશે, enzyme levels જે છે increase થશે. Highly transmissible at this stage. જે first stage છે એમાં easily જે છે transmit થઈ જશે. Highly transmission જે છે થશે. Icteric stage begins 1 to 2 weeks after pre-icteric stage. The second stage of hepatitis includes the appearance of jaundice and associated symptoms such as elevated bilirubin levels, dark or tea color urine, and clay colored stools, pruritus, and a decrease in pre-icteric phase symptoms. Fatigue and abdominal pain may persist or become more severe. Second stage જે છે first stage છે ના પછીના 1 to 2 weeks પછી start થશે, જેમાં jaundice જે છે નો appearance included હશે, plus associated symptoms present હશે, such as bilirubin level increase થશે, dark tea color urine, clay colored stool, pruritus જે છે present હશે. Post-icteric stage જે છે begins with the resolution of jaundice about 6 to 8 weeks after exposure. The convalescent stage of hepatitis in which the jaundice decreases and the color of urine and stool returns to normal. Last stage જે છે resolution થશે jaundice જે છે એનું, plus જે stool and urine નો color જે છે change થયો હતો, નવે જે છે normal થઈ જશે. Energy increases, pain subsides, there are minimal to absent gastrointestinal symptoms, and bilirubin and enzyme level return to normal. Post-icteric stage જે છે એની અંદર જેટલી બી વસ્તુ જે છે કે જે પહેલા એબનોર્મલ હતી હવે નોર્મલ થવાનું સ્ટાર્ટ થઈ જશે. એનર્જી જે છે ઇન્ક્રીઝ થશે, પેઇન જે છે સબસાઇડ થઈ જશે, જે જીઆઈ સિમ્ટમ્સ જે છે એ મિનિમલ ઓર એબસેન્ટ હશે, બિલિરુબિન લેવલ નોર્મલ જે છે એ થઈ જશે. ના હેપેટાઇટિસ એ જે છે એ ત્યાંથી જે છે આપણે કાલથી જોઈશું. એની ડાઉટ, એની ક્વેશ્ચન? No, ma'am. કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન ના હોય તો you guys can leave now. Thank you. Thank you, ma'am. Thank you, ma'am.